હેલો ફ્રેન્ડ્સ, ઉદાહરણ નંબર 11 જે 2 માર્કની અંદર પૂછવા માટે યોગ્ય ઉદાહરણ પણ છે. એક નિશાનની દિવાલને અડે નહીં એવી રીતે ગોઠવી છે કે તેનો નીચેનો છેડો દિવાલથી 2.5 મીટર દૂર રહે. એટલે કે સૌથી પહેલા હું અહીં આગળ એક દિવાલ દર્શાવી દઉં અને દિવાલ છે એનું હું AB કહી દઉં. એ દિવાલને શું કરેલી છે તો કે નિશાની એવી રીતે ગોઠવીએ કે એનો નીચેનો છેડો કેટલો દૂર રહે તો કે 2.5 મીટર. તો BC એ નિશાનીનું દિવાલથી અંતર છે જે તમને 2.5 મીટર આપ્યું છે. હવે તમારે પહેલી માહિતી લખી નાખવાની AB એટલે કે દિવાલ છે, BC એટલે કે દિવાલથી નિશાનીના નીચેના છેડાનું અંતર બરાબર 2.5 મીટર તથા AC એટલે કે નિશાનીની લંબાઈ જે આપણે શોધવી છે. તેનો ઉપરનો છેડો જમીનથી 6 મીટર ઊંચે એક બારીને અડકે છે. એટલે કે A છે માની લઈએ કે બારી હોય તો AB બરાબર શું થશે 6 મીટર થશે. AB દિવાલ હતી જેમાં A છે કોનું આપણે સ્થાન માનીએ બારીનું, તો A એ બારી છે તથા AB બરાબર 6 મીટર. નિશાનીની લંબાઈ એટલે કે AC મેળવવો તો ત્રિકોણ ABC એ કાટકોણ ત્રિકોણ થાય તો પાયથાગોરસ પ્રમેય મુજબ AC² બરાબર AB² + BC². જેમાં આપણી પાસે બે બાજુના માપ છે. AB એટલે કે 6 નો વર્ગ, BC એટલે કેટલું થશે તો કે 2.5 નો વર્ગ. 6 નો વર્ગ તો તમને યાદ જ છે 36. 2.5 ના વર્ગ માટે 25 નો વર્ગ કરો 625. પોઈન્ટ પછી 1 હોય તો વર્ગમાં બે સ્થાન થશે એટલે કે 6.25. 6.25 અને 36 એટલે કે 36.00 + 6.25 એટલે કે તમને 36 અને 6 એટલે કેટલા થઈ જશે 42.25. હવે જ્યારે તમને છેલ્લે 25 હોય ત્યારે તેનું વર્ગમૂળ મેળવવાની એક જ શોર્ટકટ જોઈએ કે 2.25 છે એનું વર્ગમૂળ ડાયરેક્ટ કઈ રીતે લખી શકાય. તો તમારે એના ભાગ પાડવા નહીં પડે, નહીંતર તમારે શું કરવું પડે તો કે એક તો 4225 લખવું પડે, છેદમાં હું તમારે લખવું પડે 100. પછી 4225 નું વર્ગમૂળ મેળવવા માટે ભાગાકારની રીતનો ઉપયોગ કરી શકો. પણ એવું ન કરવું હોય તો અહીંયા ટૂંકી રીતે શું થાય તો કે પોઈન્ટ પછી 25 છે. જ્યારે તમારે 25 આવતું હોય ત્યારે જે પણ વર્ગમૂળ લઈએ એનો એકમનો અંક હંમેશા 5 હોય. આગળની સંખ્યા તો કે ક્રમિક બે સંખ્યાના ગુણાકારથી મને મળવી જોઈએ એટલે કે 6 + 42. એમાંથી જે નાની સંખ્યા હોય તે લખો એટલે કે 6. અહીંયા આગળ વચ્ચે પોઈન્ટ હતો તો આન્સરમાં પણ આપણે શું કરવું પડશે પોઈન્ટ. નહીતર શું આવે તો કે 65. 4225 નું વર્ગમૂળ શું મળે 65 અને 100 નું વર્ગમૂળ 10 થઈ જાય તો 6 પોઈન્ટ તમે 5 લખી શકો. તો અહીંયા આગળ આપણે ડાયરેક્ટ લખ્યું કે આનું વર્ગ AC² હતું તો AC બરાબર શું લખી શકાય તો કે 6.5 મીટર. આમ નિશાનીની લંબાઈ 6.5 મીટર. જય હિન્દ, જય ભારત.